રામદોળ જોતા તમામ મિત્રો યુટ્યુબ પર આ લાલ બટનને ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરે, તેમજ આ બાજુમાં રહેલી ઘંટડી પર ક્લિક કરી રામદોળના વિડીયો તમારો સુધી પહોંચે એ માટે સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો રામદોળ. રામદોળ મુહિમ ચલાવી રહ્યું છે જગતગુરુ પરંપરાને જાગૃત કરવાની, સાથે સાથે સમાજ હિતના કાર્યો પણ અને સમાજમાં જે કંઈ પડેલું છે તેને ઉજાગર કરવું. આજે આપણે શિક્ષણ ક્ષેત્રે પણ આપણા ઘણા તેજસ્વી તારલાઓ છે, તેમ આજે આપણે એક એવા વિરલ વ્યક્તિત્વની વાત કરવા જઈ રહ્યા છીએ જે ઉમદા સાહિત્ય સર્જક, સમીક્ષક અને એક પત્રકાર પણ છે, એવું એક વિરલ વ્યક્તિત્વ એટલે સ્નેહલ નિમાવત. ભાવકના અંતરમનને સ્પર્શ તેવા વિચાર અને વાણી અત્યંત આવશ્યક ગણાય. આપણે 21મી સદીના વૈશ્વિક ક્રાંતિકારી જમાનામાં ગતિ કરી રહ્યા છીએ ત્યારે શાશ્વત વિચાર આચાર વ્યવહાર જ્યાં સદગુણોનો સ્વાભાવિકપણે જરૂર પડે છે તેમાં કશી અતિશયોક્તિ નથી. આધ્યાત્મિક વિચાર વલણ શાશ્વત જીવન વિચરણ કરવા ધ્યાન યોગ માનવ કલ્યાણ પ્રત્યેનું ચિંતન કરતા એક ઉત્તમ ભાવક શ્રી રાજેશ નિમાવત વિશે લંબાણથી ચર્ચા થઈ શકે તેમ છે. ઉમદા ઉદાત અને વિચારના પ્રેરણા પીયુષ અલગથી નોંધમાં લઈ શકાય છે, પરંતુ જગ્યાએ શ્રી રાજેશભાઈના પુત્રી સ્નેહલ નિમાવતની વાત તો અવશ્ય કરવી રહી. લેખન સાહિત્ય કળા અને ઉમદા ભાવક તરીકે તથા વાચક તરીકે તેમના વલણમાં વહેણ પણ આવકારવું જ રહ્યું. બહુમુખી પ્રતિભા તરીકે સ્નેહલ નિમાવત વર્ષોથી આગવી કેળી કંડારી રહ્યા છે. શાશ્વત અને ઘણે અંશે ગાંભીર્યપૂર્ણ વલણ ધરાવતા સ્નેહલ જ્યારે માર્મિક સ્મિત રેલાવે છે ત્યારે અને કોઈ માર્મિક ગઝલના સ્નેહની સમીક્ષા કરે છે ત્યારે સાવ ભિન્ન અનુભવાય છે. વર્ષો પૂર્વ જાણીતા ગઝલકાર શ્રી હરદ્વાર ગોસ્વામી એ સ્નેહલ નિમાવતને જય હિન્દ દૈનિકમાં મોકલ્યા હતા. કોલેજ કાળથી ગોસ્વામીજી પાસેથી પ્રેરણાના પિયુષ પાન કરીને સાહિત્યની પગદંડીના પગલા પાડનાર સ્નેહલ નિમાવતે સમયે મારે સાહિત્ય કોલમ લખવી છે એમ કહી અંતર્મનનો સુર પ્રગટાવેલો. જય હિન્દની બુધવાર કૃતિમાં 16 જેટલા લેખો વચ્ચે એક સુંદર કોલમની ગોઠવણ કરવામાં આવી હતી. સ્નેહલ જે પ્રકારની કોલમ લઈને આવેલા તેનો વિષય આગળ કહી શકાય, કેમ કે સમયકાળમાં ઘણા ઓછા ન્યૂઝપત્રોએ પ્રકારની કોલમ પ્રગટ કરતા હતા. મનનો જરૂખો નામની કોલમના માધ્યમથી સ્નેહલે પોતે ઉત્તમ ગઝલનો ચોટદાર શૈલીનો વાચકોને આસ્વાદ કરાવતા ઈચ્છતા હતા. કામ અઘરું હતું પણ લેખિકાનો મનસૂબો જોતા ઈચ્છિત જરૂખો જરૂર રચી શકાય એવી લાગણી પણ બળકટ બની ગઈ હતી. મન જરૂખોમાં નામી અનામી ગઝલકારોને નિમાવત એ રજૂ કર્યા હતા. થોડા વર્ષ સુધી લેખન નિરંતર નિશાન ચાલ્યું અને એ સમાજ જીવનમાં પ્રવાહ કોઈ કારણે અટક્યું હોય પુનઃ જય હિન્દની ભૂતપૂર્તિ એ કોલમ ઝાકળતું ભીના ભીનાના માધ્યમથી શરૂ થઈ ગઈ. સ્નેહલ નિમાવતના મનનો જરૂખો તેમજ એમના જે પુસ્તકો પણ ઘણા છે કે જે આપણે હમણાં જ એમના પુસ્તકોનું વિમોચન પણ જય હિન્દ ન્યૂઝપેપરમાં કોલમ લખતા લખતા સ્નેહલ નિમાવત લિખિત શબ્દમાં અવધ અને નરગીસ અને મનનો જરૂખો પુસ્તકના લોકાર્પણ પણ કરવામાં આવ્યા હતા. વિમોચનના યોજાયેલ કવિ સંમેલનમાં ઘણા કવિગણ રમેશ ચૌહાણ, રક્ષા શુકલ, રમેશ ઠક્કર, વિનય દવે, કુંતલ નિમાવત, જય મોદી, મનીષ પાઠક, શ્રેષ્ઠ દિનેશ પરમાર, ઘણા કવિ હૃદયોના સાનિધ્યમાં કવિ હરદ્વાર ગોસ્વામીના સંચાલનમાં આ બંને પુસ્તકોનું વિમોચન પણ થયું હતું. આવા આપણા સમાજમાં ઘણા તેજસ્વી તારલાઓ છે તેમને આપણે રામદોળમાં ધીમે ધીમે હાઈલાઈટ કરીશું. શિક્ષણ અને આપણે શિક્ષિત હોવું પણ જરૂરી છે અને દીક્ષિત હોવું પણ જરૂરી છે, તો આ બંને આપણા રાહ ઉપર અને આપણી મુખ્ય ધારામાં જોડવાનું કામ રામદોળ કરી રહ્યું છે. હરેક એપિસોડમાં નવા નવા આપણે આવા વ્યક્તિત્વને મળતા રહીશું અને આજે આ મળવા જેવું વ્યક્તિત્વ એટલે સ્નેહલ નિમાવત.
નમસ્કાર, મારું નામ સ્નેહલ નિમાવત છે. મરીઝજીની એક ગઝલ છે, જિંદગીમાં કંઈકનો હું કરજદાર છું મરીઝ, જિંદગીમાં હું કંઈકનો કરજદાર છું મરીઝ, ચૂકવી દઉં બધાનું દેણ, ચૂકવી દઉં બધાનું દેણ જો અલ્લાહ ઉધાર દે. જિંદગીમાં આપણે ત્રણ જણાનું ઋણ ક્યારેય ચૂકવી શકતા નથી, માતા પિતા, ઈશ્વર અને ગુરુજન. ગુરુજનની વાત કરીએ તો શાળા જીવનમાં જ દર્શનભાઈ પટેલ અને રૂપાંગીબેન પટેલ એમની પાસેથી ઘણું જાણવા અને શીખવાનું મળ્યું. ક્રિએટિવિટી શું છે એ જાણવા મળ્યું, ભણતરની સાથે ગણતર મળ્યું. કોલેજ જીવનની વાત કરીએ તો હરદ્વાર ગોસ્વામી અને શ્રદ્ધાબેન ત્રિવેદી પાસેથી જિંદગીના અમૂલ્ય પાઠો શીખી જોયું. આ સિવાય પણ ઘણા બધા શિક્ષકો છે જેમની પાસેથી ઘણું બધું જાણવા, શીખવા, અનુભવવા મળ્યું છે. મારી પ્રથમ કોલમ જય હિન્દમાં શરૂ થઈ, મન જરૂર, જેમાં નામી અનામી અને અજ્ઞાત કવિઓનો આસ્વાદની આ કોલમ મેં ચાલુ કરી. સાથે સાથે જ આકાશવાણીમાં પણ નાની નાની સ્ક્રિપ્ટોથી લખવાનું અને બોલવાનું શરૂ કર્યું. મંજરૂકો કોલમ 2016 પુસ્તક રૂપે પ્રગટ થયું. એની સાથે જ નરગિસ દત્તનું જીવન ચરિત્ર શબ્દમાં અવતરે છે નરગિસ, આ પુસ્તક પણ પ્રગટ થયું. એની સાથે સાથે એક બીજું પુસ્તક પણ પ્રગટ થયું 2016, ઝાકળ તો ભીના ભીના. ઝાકળ તો ભીના ભીના મારી કોલમ અત્યારે જહીનમાં ચાલે છે. આ ત્રણેય પુસ્તકો મારા 2016 પ્રગટ થયા. આ સાથે સાથે જ લેખન કાર્ય બીજું પણ ઘણું બધું હું કરું છું. લેખન કાર્યના મૂળમાં મારા ગુરુજનો, માતા પિતા અને બીજા ઘણા મિત્રો છે. તો આ છે મારી નાનકડી જીવનની કહાની. નમસ્કાર.